હેલો સ્ટુડન્ટ, યુનિટ 2 ઓર્ડિનલ નંબર્સ એટલે કે અહીંયા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વાળા નંબર આપેલા છે. તો 1 થી 30 સુધીના નંબર તમને આપેલા છે. એક્સરસાઇઝમાં આપેલું છે રાઇટ ધ નંબર ઇન વર્ડ્સ. અંકોને શબ્દોમાં લખવાના છે. કઈ રીતે? તો કે 1 ફર્સ્ટ. એવી રીતે તમારે 10 સુધીના લખવાના છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ, સિક્સ્થ, સેવન્થ, 8, 9, 10 સુધીના. એવી જ રીતે તમારે 11 થી તે 20 સુધીના લખવાના છે. ત્યાર પછીનું ત્રીજું છે કે અંકોને શબ્દોને લખો. એ પણ એવી રીતે છે 21 થી 21. એવી રીતે 30 સુધી 30 તો 9 સુધીના તમે લખવાના છે. ચોથું કરીને આપેલું છે એ પણ શું છે? રાઇટ ધ સેન્ટેન્સીસ શોન ઇન ધ એક્ઝામ્પલ. ઉદાહરણ પ્રમાણે વાક્યો લખો. ઉદાહરણ આપણે જોઈ લઈએ. એક્ઝામ્પલ કે અમન ઇઝ ધ નંબર 5 બેસ્ટ ઇન ધ ટીમ. શું કીધું છે? આખું બેઠું લખવાનું છે, પણ નંબર 5 છે એની જગ્યાએ નંબર છે એ કાઢી નાખવાનું. 5 ની જગ્યાએ 5th લખી નાખવાનું છે. એવી જ રીતે તમારે બધામાં કરવાનું છે. નંબરની જગ્યાએ નંબર કાઢી નાખવાનો છે. 7 ની જગ્યાએ 7th. નંબર કાઢી નાખવાનો છે. 11 ની જગ્યાએ 11th. 1 ની જગ્યાએ ફર્સ્ટ. 3 ની જગ્યાએ થર્ડ. પછી અલગ અલગ તમારે બધા અંક આપેલા છે તો એ તમારે લખવાના છે.